Welcome to the Studyline Institute and welcome to the English Grammar series. આજનો આપણો લેસન છે What is idioms? Let's move on. An idiom is a phrase, but it is different from other phrase in that you can't understand its meaning from the words it is made from. સો આ આપણા ઇડિયમની વ્યાખ્યા છે. ફ્રેઝ, તો ફ્રેઝનો મતલબ થાય છે કે એક સમૂહ શબ્દનો. તો ઇડિયમ્સને આપણે અગર ગુજરાતીમાં કહેવું હોય ને તો એને કહેવાય છે કહાવત. તમે ગુજરાતીમાં ઘણી કહાવત સાંભળી હશે, તો એવી રીતે ઇંગ્લિશમાં અગર આપણે કહાવતનું કરવું હોય ઇંગ્લિશ, તો એને આપણે કહીએ છીએ ઇડિયમ. તો એક ડિફરન્ટ ફ્રેઝ છે, એક શબ્દના સમૂહ છે ધેટ યુ કાન્ટ અન્ડરસ્ટેન્ડ, મતલબ તમે સમજી ન શકો ઇટ્સ મીનિંગ, તેનો મતલબ ફ્રોમ ધ વર્ડ ઇટ ઇઝ મેડ ફ્રોમ. મતલબ કે જે બી કહાવત છે, જે બી ઇડિયમ્સ છે, એના જે શબ્દ છે એ શબ્દનો મતલબ નથી, એ શબ્દ માત્ર કહાવત માટે જ છે, પણ એનો મતલબ કંઈક અલગ જ થાય છે. તો તમે અહીંયા લિટરલ મિનિંગ શબ્દનો લઈ શકો નહીં. અગર કન્ફ્યુઝન છે કોઈ વાંધો નહીં, આગળ એક્ઝામ્પલ સાથે તમને વધારે ક્લિયર થઈ જશે. એન ઇડિયમ ઇઝ અ ફ્રેઝ, મતલબ શબ્દનો અથવા તો 2-3 શબ્દનો સમૂહ છે, ઓર એન એક્સપ્રેશન that has a figurative or sometimes literal. So we say sometimes. ક્યારેક આપણે એ શબ્દનો પ્રોપર એનો મિનિંગ અહીંયા લગાડી શકીએ, અધરવાઇઝ જે શબ્દનો મિનિંગ છે એ આપણે નથી કહેવા માંગતા, કહેવા માંગીએ છીએ કંઈક બીજું જ. An idiom's figurative meaning is different from the literal meaning. કે એનો જે શબ્દ છે, એનો જે મતલબ છે એ આપણે કહેવા માંગતા નથી, જેનો મતલબ છે એનાથી ટોટલી અલગ છે. Idioms exist in every language. તો બધી ભાષામાં છે, જેમ મેં પહેલાં કીધું એમ કે ગુજરાતીમાં પણ કહાવત છે. તો આપણે ઘણા તમે શબ્દ અથવા તો કહાવત ગુજરાતીની સાંભળી હશે, એવી જ રીતના આજે આપણે જે ભણીએ છીએ એ ઇંગ્લિશમાં કહાવત છે. There are words or phrase that aren't meant to taken literally. મતલબ એને એના શબ્દ પ્રમાણે નથી લેવાનું, એ જસ્ટ એક કહાવત છે. ક્યારેક એનો મતલબ એના શબ્દ પ્રમાણે થાય છે, અધરવાઇઝ થતો નથી. હવે આપણે એક્ઝામ્પલ જોઈએ તો આપણને સારી રીતે બધું જ ક્લિયર થઈ જશે. પેલું એક્ઝામ્પલ આપણી પાસે છે, વી ગોટ ટુ ધ બોટમ ઓફ સિચ્યુએશન. તો અહીંયા આપણું ઇડિયમ્સ છે ગોટ ટુ ધ બોટમ, મતલબ બોટમ એટલે તો તળિયું થાય. તો અહીંયા ક્યાંય તળિયે જવાનું નથી. અહીંયા મતલબ એ છે કે આપણી પાસે જે કાંઈ બી પ્રોબ્લેમ છે, જે બી સિચ્યુએશન છે, એનું મેઇન કારણ શું છે. અગર જ્યારે આપણે કોઈ સાથે ઇંગ્લિશમાં વાત કરી રહ્યા છીએ અને આપણી પાસે એવી સિચ્યુએશન છે જેનું આપણે કારણ જાણવું છે, આપણને ખબર નથી, તો આપણે જ્યારે એમ કહેવું ચલો આના છેલ્લા કારણ, મેઇન કારણ શું છે આ વાતનું, તો ત્યારે આપણે આ ઇડિયમ્સ અથવા તો આ વાક્યને યુઝ કરીએ, વી ગોટ ટુ ધ બોટમ ઓફ ધ સિચ્યુએશન, કે અમે મેઇન કારણ સુધી પહોંચી ગયા. તો અહીંયા આપણો ઇડિયમ્સ છે ગોટ ટુ ધ બોટમ. સેકન્ડ છે યુ નીડ ટુ સ્પીલ ધ બીન્સ. સ્પીલ ધ બીન્સનો લિટરલ મિનિંગ નથી લેવાનો અહીંયા એનો મિનિંગ એમ છે યુ નીડ ટુ રિવેલ. રિવેલ એટલે કહેવાનું છે, અ સિક્રેટ. જ્યારે કોઈ વસ્તુ કોઈ છુપાવતું હોય, કોઈ વ્યક્તિ કોઈ વાત છુપાવતું હોય, તો ત્યારે આપણે એમ કહીએ કે તારે હવે બધી જ વાત અમને કહેવાની છે. તો આપણે ઇંગ્લિશમાં એને કહીએ યુ નીડ ટુ સ્પીલ ધ બીન્સ, મતલબ જેટલા બી સિક્રેટ છે તારા એ બધા અમને કહેવા મળ. ઇફ યુ સે સમવન હેઝ અ કોલ્ડ ફીટ, રાઈટ, કોલ્ડ ફીટ, કોલ્ડ એટલે ઠંડુ, ફીટ એટલે પગ. તો એનો મતલબ એવો નથી કે એના પગ એકચ્યુઅલમાં ઠંડા છે, એનો મતલબ એવો છે ઇટ મીન્સ દે આર નર્વસ અબાઉટ સમથિંગ. જ્યારે આપણે એક્ઝામ્પલ લઈએ કે તમને કોઈ સ્ટેજ પર ઊભા રાખી દઈએ પરફોર્મન્સ આપવા માટે અને તમે નર્વસ થઈ જાઓ, તો ત્યારે આપણે આ કોલ્ડ ફીટનો મતલબ આ થયો કે તમે કોઈ વાત માટે, કોઈ સિચ્યુએશનમાં એકદમ નર્વસ થઈ ગયા છીએ. સો આપણે બોલીએ કે હી હેઝ અ કોલ્ડ ફીટ. તો આ રીતે આપણે ઇડિયમ્સનો ઉપયોગ કરીએ છીએ. ઘણા બધા ઇડિયમ્સ છે,
હું એક ઇડિયમ્સને એક્સપ્લેન કરીશ આગળ ફ્યુચરમાં. થેન્ક યુ અને જોતા રહો અમારા લેક્ચર્સ.